गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 9 विषय गुजराती पाठ 12 सखी मार्कंडी तेना लेखक छे काका साहेब कालेलकर। तेमनो जन्म 1/12/1885 मां थयो हतो अने तेमनु अवसान 21/8/1981 मां थयु हतु। आजे निबंध छे तेनो साहित्य प्रकार छे आ एक ललित निबंध छे। हवे आपणे लेखकनो परिचय मेळवीशुं। दत्तात्रेय बाळकृष्ण कालेलकर मूळ महाराष्ट्रना सताराना वतनी हता। गुजरात विद्यापीठमां अध्यापक अने आचार्य पदे रह्या हता। मातृभाषा मराठी होवा छतां तेमणे गुजराती भाषामां उत्तम साहित्य सर्जन कर्युं छे। तेनी गांधीजीए तेमने सवाई गुजराती तरीके ओळखाव्या छे। गंगा मैया, यमुना राणी, उभयान्वयी नर्मदा, दक्षिण गंगा, गोदावरी तेमना गद्य लेखन शैलीना उत्तम नमूना छे। हिमालयनो प्रवास, ब्रह्मदेशनो प्रवास, पूर्व आफ्रिकामां उगमनो देश जापान तेमना प्रवास वर्णनना ग्रंथो छे। रखड़वानो आनंद, जीवननो आनंद, जीवनलीला तेमना निबंध संग्रहो छे। स्मरण यात्रा, ओतराती दीवालोमां अनुक्रमे सेसव अने जेल जीवनना प्रसंगोनुं सुंदर वर्णन छे। कालेलकर ग्रंथावलीमां तेमनुं समग्र साहित्य ग्रंथस्थ थयुं छे। तेमने साहित्य अकादमी एवोर्ड दिल्ली तथा पद्म विभूषण पुरस्कारथी सम्मानित करवामां आव्या हता। तो विद्यार्थी मित्रों, आज ये पाठ छे ए एक निबंध छे, प्रवास निबंध छे। आमा एक नदी विषे बात करवामा आवी छे। आ निबंध मा लेखक नदी ने पोतानी सखी रूपे आलेखवामा अहिया आवी छे। तो आपणे आ वे पाठ भणीशु। शु दरेक नदी माता होय छे? ना, मार्कंडी तो मारी नानपणनी सखी छे। ए एटली नानी छे के एने हुं मोटी बहन तरीके पण न ओळखावी शकुं। अहीं जे लेखक छे काका साहेब कालेलकर ए कहे छे के शू दरेक नदी माता होय छे? अने जे नदी छे, जे मार्कंडी नदीनुं नाम छे अहीं, एटले कहे छे के मार्कंडी तो मारी नानपणनी सखी छे एवुं ते कहे छे अने एने हुं मोटी बहन पण न ओळखावी शकुं। अमारा खेतरमां उमराना झाड तळे बपोरनी છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો। માર્કંડીને કાંઠે કેટલીક વાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કર્યા છે। માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી। ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપાળા પથરાએ નથી, પોતાના કલ્પૂજિતથી ચિંતને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંયથી જ હોય? ત્યાં છે ફક્ત પ્રેમ જ શાંતિ। અહીંયા જે લેખક છે એ કહે છે કે જ્યારે હું માર્કંડી જે નદી છે ત્યાં બેઠો હોઉં ત્યારે એકદમ સરસ પવન વાતો હોય અને પવન બોલાવતો હોય એવું લાગે છે। અને કહે છે કે કોઈ વાર હું એને કાંઠે પણ બેઠો હોઉં ત્યારે એના પવનના મોજાથી ડોલતા ડોલતા જે ઘાસના પાન કલાકો સુધી એ જોયા કરતા હતા। અને ત્યારબાદ ત્યાં જે નદી છે તેની આસપાસ ખાસ ફૂલો નથી, જાત જાતના રંગબેરંગી પતંગિયા પણ નથી અને રૂપાળા જે પથરા હોય, પથ્થર હોય એ પણ નથી। પણ આપણે ત્યાં એનો જે ધોધ છે આપણે જોઈએ ત્યારે એકદમ આપણને ત્યાં બેસ્યા હોય આપણે તો ત્યાં પ્રેમ જ શાંતિ આપણને મળે છે। ભરવાડો કહે છે કે માર્કંડી વેજનાથના ડુંગરમાંથી આવે છે, મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી। અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તોય એમાં માર્કંડીની લીટી હું ન જ શોધું, કેમ કે તેમ કરતાં એ સખી મટી નદી થઈ જાય છે। અહીંયા લેખક કહે છે કે ભરવાડો છે ત્યાંના, એ કહે છે કે જે માર્કંડી નદી છે એ વૈજનાથના ડુંગરમાંથી આવે છે, એટલે કે એનું મેં મૂળ શોધવાની ક્યારેય પણ ઈચ્છા નથી કરી કે એ ક્યાંથી આવે છે। અને કહે છે કે અમારો જે તાલુકાનો નકશો છે એના હાથમાં આવે તોય એ માર્કંડીની લીટી મળતી નથી અને એ સખી મટી નદી થઈ જાય છે। મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું ગમે છે, પગ મૂક્યો કે તરત જ ખડખડ ખડખડ એવો અવાજ શરૂ થાય છે। નાનપણમાં અમે કેટલીક વાતો કરતા,
एकबीजानो सहवास अमारा आनंदने माटे बसतो थतो। मार्कंडी शू बोले छे ते समझवानी हूँ दरकार न करूँ अने हूँ जे बोलूँ एनो अर्थ करवा मार्कंडी न थोबे। अमे एकबीजाने उद्देशीने बोलीए छे, कहे छे के हूँ ज्यारे ए नदी छे एमां पग बोड़ीने बेसू त्यारे एनो अवाज खड़खड़ एवो अवाज आवे छे अने कहे छे के अमे नानपणथी ज अमे केटली वातो एकबीजाने करता हता। अमे एकबीजाने उद्देशीने बोलीए छे एटलू ज बन्नेनुं बस हतुं। भाई बहन घणे वर्षे मळे एटले एकबीजाने हजार सवाल पूछे पण ए सवालो पाछळ जिज्ञासा नथी होती, ए तो प्रेम व्यक्त करवानो एक प्रकार होय छे। सवाल शो पूछ्यो अने जवाब शो मळ्यो ए तरफ ध्यान राखवा जेटली स्वस्थ वृत्ति प्रेम मिलन वखते क्यांथी रहे। लेखक कहे छे के ज्यारे भाई बहन घणे वर्षे मळे त्यारे एकबीजाने जोड़े वातचीत करे छे ने हजार सवालों पूछे छे पण सवालों पाछळ जिज्ञासा होती नथी, ए तो प्रेम व्यक्त करवानो एक प्रकार ज होय छे। अने कहे छे कि सवाल शो पूछ्यो अने जवाब शो मळ्यो ए तरफ ध्यान राखवा जेटली स्वस्थ वृत्ति प्रेम मिलन वखते क्यांथी रहे ए तेवुं कहे छे। मार्कंडी ने कांठे कांठे हूँ गातो फरूँ अने मार्कंडी सांभळती ज जाय। सोळमे वर्षे पोताने लई जवा आवेला यमराजने शिवभक्तने जोड़े पाछळ ठेलनार मार्कंडीए ऋषिनुं आख्यान गाता मने केटलो आनंद थतो। ए कहे छे કે જ્યારે માર્કંડીને કાંઠે જ્યારે ગાતા હોય છે વસ્તુ ત્યારે કહે છે કે માર્કંડી જે નદી છે એ પણ સાંભળતી હોય, જ્યારે સોળમે વર્ષે પોતાને લઈ જવા આવેલા યમરાજે એમનો જે શિવ ભક્તને જોરે પાછો ઠેલનાર જે માર્કંડે ઋષિનું આખ્યાને ગાતા એમને આનંદ થાય છે કે માર્કંડુ ઋષિને સંતાન ન હતું, એણે તપસ્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા, મહાદેવે વરદાનનો વિકલ્પ મૂક્યો, કાં 16 વર્ષ જીવનાર સદગુણી બાળક કાં તો 100 વર્ષ જીવનાર મૂઢ બાળક તમે પસંદ કરો। હવે જે અહીંયા ઋષિની વાત આવે છે મુકુંડુ ઋષિ જે છે એમની એમના ઋષિને સંતાન ન હતું એટલે એમને તપસ્યા કરીને જે ભગવાન શંકર છે એમને પ્રસન્ન કર્યા મહાદેવજીને અને મહાદેવજી કહે છે કે હું તને વરદાન આપું પણ તારે એ પસંદ કરવાનું છે, કાં તો તું 16 વર્ષ જીવનાર સદગુણી બાળક જે એ પસંદ કર, કાં તો તું 100 વર્ષ જીવનાર જે મૂઢ બાળક છે એ તું પસંદ કર એવું મહાદેવજી કહે છે। તું મૂઢ જે એટલે કે કશું આવડે નહીં એવો માણસ જે છે એવો તું પસંદ કર, તો બાળક તમે પસંદ કરો, હવે બેમાંથી કયો વર પસંદ કરવો? ઋષિએ પત્નીને પૂછ્યું, સદગુણી બાળક ફક્ત 16 જ વર્ષ ભલે જીવે એ જ કુલોદ્ધારક થશે। કહે છે કે ભલે 16 વર્ષ જે બાળક છે એ જીવે પરંતુ આજ આપણો કુળનો ઉદ્ધાર થશે એમ ગણી બંને જણાએ એ જ માંગી લીધો। માર્કંડીએ જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય, આખરે 16 વર્ષ પૂરા થયા। જેમ જેમ એ મોટો થતો તેમ તેમ મા બાપ ચિંતામાં રહેતા અને હવે એને 16 વર્ષ પૂરા થાય છે। યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે, યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત કેમ ચાલે, હા ના કરતા આખરે પાસ ફેંક્યો। ત્યાં લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને દૃષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું। મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયનો મૃત્યુની બીક ક્યાંથી રહે, એની આયુધારા હજી વહે છે। એ જે બાળક હતો એ શિવજીને જે એમનું લિંગ હતું ત્રિશૂળધારી એમને વળગી રહ્યો અને કહે છે કે યમરાજ આવે છે તો પણ યમરાજને મહાદેવજી બોલે છે અને પછી એની મૃત્યુની બીક નથી અને એની જે આયુષ્ય ધારા છે હજી પણ વહે છે માર્કંડેયની। કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ થતી, લણણીના દિવસો હતા, બબ્બે દિવસ માટે ખેતરમાં જ ગાળવાના હોય ત્યારે માર્કંડી મને શક્કરિયા પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી। રાત્રે એ ટાઢથી ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં મને એ મૃગ નક્ષત્ર બતાવતી। કહે છે કે ભાઈ બીજ હતી ત્યારે એ લોકો ત્યાં હતા ગામડે અને કહે છે કે લણણીના જે દિવસો હોય ત્યારે બબ્બે દિવસ એ લોકો ખેતરમાં જ ગાળતા હતા, એટલે માર્કંડી જે છે એ શક્કરિયા આપે અને અમૃત જેવું સરસ પાણી પણ એ પાતી હતી।
એટલે કહે છે કે એના જે અરીસો છે એનામાં મૃગ નક્ષત્ર પણ બતાવતી. આજે પણ જ્યારે જ્યારે અમારે ગામડે જાઉં છું ત્યારે ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો પણ નથી. પણ હવે પહેલાંની પેઠે એ મારી સાથે ગેલ કરતી નથી, જરાક સ્મિત કરી મૌન જ ધારણ કરે છે. એનો સુકુમાર વદર પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. કહે છે કે આજે પણ એ લેખક જ્યારે ગામડે જાય છે ત્યારે એ પોતે માર્કંડી જે નદી છે એને મળ્યા વગર રહેતા નથી, ત્યાં જાય છે. અને પહેલાંની પેઠે એ રમતી નથી, ઉછળતી નથી, પરંતુ એનું જે સ્મિત કરી મૌનને ધારણ કરે છે, એકદમ શાંત નદી છે. પરંતુ જેનું લાવણ્ય છે એને નથી જોઈ શકતો, પણ એનો જે સ્નેહની છે એની ગંભીરતા વધી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે નદી વિશેની આમાં વાત કરવામાં આવી છે. તો તમારે ઘરેથી આ શબ્દ સમજૂતી અને આ પાઠનું તમારે સ્વાધ્યાય ઘરેથી લેસનમાં લખવાનું છે. થેન્ક યુ.